નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્કાય ઇન્ટરનેશનલ મોન્ટેસરી સ્કૂલ ડીસા ઓનલાઈન શિક્ષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આપણે પાઠ 6 સુધી ગણિતની ચોપડીની અંદર અને સ્વાધ્યાય પોથીની અંદર ભણી ગયા. હવે આપણે પાઠ 7 પહેલાં ચોપડીની અંદર ભણીશું. તો પાઠ 7 આપણું કયું છે, એનું નામ શું છે? માપન. તો આપણે આની અંદર માપન એટલે કે લાંબુ ટૂંકું, ઊંચું નીચું એવું બધું આપણે અહીંયા શીખીશું. તો જો લાંબુ ટૂંકું, તો જો એમાં બે પેન્સિલ આપેલી છે, એમાં આ પેન્સિલ છે ટૂંકી છે અને આ પેન્સિલ છે લાંબી છે. તો આ ટૂંકું કહેવાય અને આ લાંબુ કહેવાય. પછી જો આ બંને નિસરણી આપેલી છે, તો આ નિસરણી ટૂંકી છે અને આ નિસરણી લાંબી છે. તો આપણે આને ટૂંકી કહીશું અને આને લાંબુ કહીશું. હવે જો અહીંયા શું કહે છે? લાંબા પર ખરાની નિશાની કરો. હવે અહીંયા બે કેળના પાન છે, તો આ પાન છે એ ટૂંકું છે અને આ પાન છે લાંબુ છે. તો આપણે શાના ઉપર નિશાની કરવાની છે? ખરાની લાંબા પાન ઉપર. તો આપણે આના ઉપર ખરાની નિશાની કરવાની છે. હવે હું કરું એમ તમારે પણ ચોપડી જોડે લઈને બેસવાનું છે અને તમારી ચોપડીની અંદર પૂર્ણ કરવાનું છે. હવે જો આ બંને ઝાડુના ચિત્ર છે, તો આ ઝાડુ છે ટૂંકું છે અને આ ઝાડુ છે લાંબુ છે. તો આપણે આના ઉપર ખરાની નિશાની કરીશું. હવે અહીંયા જો ટૂંકા પર ખરાની નિશાની કરો. હવે અહીંયા બે રસ્સીના ચિત્ર છે, તો જો અહીંયા આપણે ટૂંકા પર ખરાની નિશાની કરવાની છે. હવે બે રસ્સી છે, એમાં જો આ ટૂંકી છે અને આ લાંબી છે. તો આપણે ટૂંકા ઉપર ખરાની નિશાની કરવાની છે. તો આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. હવે જો આ બે લકડીના ચિત્ર છે, તો આ લકડી છે ટૂંકી છે અને આ લકડી લાંબી છે. તો આપણે આ ટૂંકી લકડી ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો સૌથી લાંબુ અને સૌથી ટૂંકું. હવે ત્રણ ચિત્ર આપેલા હશે, એની અંદર આપણે સૌથી લાંબુ અને સૌથી ટૂંકું ઓળખતા શીખવાનું છે. જો આ 3 મરચાંના ચિત્ર છે, એમાં આ છે મરચું છે સૌથી લાંબુ છે, પછી આ એનાથી થોડું ટૂંકું છે અને આ સૌથી ટૂંકું છે. તો આ સૌથી લાંબુ કહેવાય અને આ સૌથી ટૂંકું કહેવાય. હવે જો અહીંયા 3 ચિત્ર આપેલા છે, એમાં શું કહે છે? સૌથી લાંબુ હોય તેને ખરાની નિશાની કરો. તો જો આ છે અને આ છે, એમાં આ વચ્ચે છે એ સૌથી વધારે લાંબુ છે, પછી એનાથી આ ટૂંકું છે અને આ સૌથી ટૂંકું છે. તો આપણે સૌથી લાંબુ હોય તેના પર ખરાની નિશાની કરવાની છે. તો વચ્ચેવાળું ચિત્ર છે એ સૌથી લાંબુ છે, તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો 3 મકાઈના ચિત્ર આપેલા છે, એમાં જો આ મકાઈ છે સૌથી લાંબી છે, પછી આ છે એનાથી ટૂંકી છે અને આ સૌથી ટૂંકી છે. તો સૌથી લાંબી મકાઈ કઈ છે? સૌથી પહેલા નંબરની. તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો આ દાદાજીની લાકડી છે, તો હવે આમાં શું કહે છે? સૌથી ટૂંકી હોય તેને ખરાની નિશાની કરો. હવે અહીંયા 3 દાદાજીની લાકડી આપેલી છે, એમાં આ છે સૌથી આ પહેલા નંબરમાં છે, સૌથી લાંબી છે, પછી ટૂંકી છે, પછી આ એનાથી થોડી લાંબી છે. તો સૌથી ટૂંકી કહેવાય કઈ કહેવાય? વચ્ચેવાળી. તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો ઊંચું નીચું. હવે આપણે લાંબુ ટૂંકું ઓળખતા શીખી ગયા. હવે ઊંચું નીચું આપણે ઓળખતા શીખીશું. તો જો અહીંયા 2 ચિત્ર આપેલા છે, એમાં આ ચિત્ર છે સૌથી ઊંચું છે અને આ સૌથી નીચું છે. હવે જો આ છે 2 માણસના ચિત્ર, તો આ માણસ ઊંચો છે અને આ માણસ છે નીચો છે. હવે ઊંચું હોય તેને ખરાની નિશાની કરો. હવે જો અહીંયા એક ચકલીનું ચિત્ર છે અને એક બતકનું ચિત્ર છે. તો જુઓ આ જે ચિત્ર છે એ ઊંચું છે, તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો અહીંયા એક ગાય છે અને અહીંયા એક કૂતરો છે, તો ઊંચી કઈ કહેવાય? ગાય. તો આપણે ગાયના નીચે ખરું કરીશું. હવે જો અહીંયા એક બિલાડી છે અને એક કૂતરો છે, તો અહીંયા શું કહે છે? નીચું હોય તેના પર ખરાની નિશાની કરું. તો નીચું કયું કહેવાય? બિલાડીનું ચિત્ર. તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો અહીંયા 2 ઝાડ છે, તો આ ઝાડ છે એ નીચું છે, તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે જો આપણે ઊંચું નીચું શીખી ગયા. હવે સૌથી ઊંચું અને સૌથી નીચું આપણે શીખીશું. તો જો અહીંયા 3 મકાન છે, એમાં જો આ મકાન છે 3 માળવાળું છે, આ 2 માળ છે અને આ 1 માળ છે. તો સૌથી ઊંચું કયું છે? આ 3 માળવાળું. તો એ સૌથી ઊંચું કહેવાય અને સૌથી નીચું કયું કહેવાય? 1 માળવાળું. તો જો આ સૌથી ઊંચું કહેવાય અને આ સૌથી નીચું કહેવાય. હવે અહીંયા 3 ઝાડ આપેલા છે, એમાં સૌથી ઊંચું કયું છે? આ ઝાડ છે અને આ છે સૌથી નીચું છે અને આ આનાથી ઊંચું છે અને આનાથી નીચું છે.
હવે જો સૌથી ઊંચું હોય તેને ખરાની નિશાની કરું. તો હવે અહીંયા 3 ચિત્ર આપેલા છે, એમાં સૌથી ઊંચું કયું ચિત્ર છે? તો આ વચ્ચેવાળું. તો આપણે એના ઉપર ખરાની નિશાની કરીશું. હવે અહીંયા જો સૌથી ટૂંકું હોય તેને ખરાની નિશાની કરું. હવે અહીંયા 3 ચિત્ર આપેલા છે, તો એમાં સૌથી ટૂંકું કયું ચિત્ર છે? તો જો આ ફુગ્ગા પકડીને જે માણસ ઊભું છે, તો એના નીચે આપણે કર્યું કરીશું. આ એનાથી ઊંચું છે અને આ સૌથી ઊંચું છે, તો સૌથી ટૂંકું આ ચિત્ર થયું. તો આપણે એની અંદર ખરું કરવાનું. તો જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આટલા સુધી ભણીશું. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ ભણીશું. અત્યારે મેં તમને જે ભણાવ્યું એ તમારે ચોપડીની અંદર પૂર્ણ કરવાનું છે અને આગળ આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. આભાર.